જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું દૂધીના કોફતાનું શાક। તો એની આપણે સામગ્રી જોઈ લઈએ। આ દૂધીના કોફતાને આપણે તળીને નથી બનાવવાના, આપણે વરાળથી બાફીને કોફતા બનાવવાના છે। બહુ જ સરસ થાય છે અને ઓછા તેલમાં આ સબ્જી બહુ જ સરસ થાય છે અને એની ગ્રેવી બી આપણે એકદમ સરસ બનાવવાની છે। તો ચાલો આપણે એની સામગ્રી જોઈ લઈએ। સૌપ્રથમ પહેલાં આ ટામેટું છે, લસણ છે, લીલા મરચાં છે, ડુંગળી છે ઝીણી, આ કાશ્મીરી મરચું લીધું છે જે એકદમ ગ્રેવીનો કલર સરસ આવે છે, અને આ કાશ્મીરી મરચું એકદમ મોળું છે, તીખું નથી, અને આ થોડા કાજુ લીધા છે, આ દૂધી છે, અને આ થોડા ખડા મસાલા છે, અને આ જીરું છે દળેલું એકદમ ઘરે શેકી નાખ્યું છે અને પછી દળી નાખ્યું છે એ જીરું છે, અને બીજા આ મરી છે, તજ છે, બાદિયા છે, ને આ લવિંગ છે, અને આ ચણાનો લોટ છે। જો ચણાનો લોટ તમારા ઘરમાં ના હોય તો તમે ભાખરીનો લોટ હોય છે એ બી લઈ શકો છો, અને વરાળથી સરસ કોફતા બનાવાય છે। તો ચાલો હવે આપણે કોફતા બનાવી દઈએ। હવે આપણે આ દૂધીને મેં છીણી નાખી છે, તમે જોઈ શકો છો। હવે આપણે આવી છીણવાનું જે સાધન આવે છે એનાથી આપણે હવે આમ છીણી નાખીશું। સરસ છીણ પડે છે, તમે જોઈ શકો છો। અને એકદમ આપણે આ છીણને પાણી નિતારી અને પછી આપણે કોફતા બનાવવાના છે, જેથી કરી અને ચણાનો લોટ આપણે મિક્સ કરીએ તો એકદમ આપણું જે લોટ આપણે કોફતાનો બાંધવાનો છે એ એકદમ ઢીલો ના બંધાય। આમાંથી દૂધીમાંથી પાણી બહુ છૂટે છે, એટલે પાણીને આપણે એકદમ નિતારી અને લેવાનું છે। જોઈ શકો છો સરસ આપણું છીણ પડવા માંડ્યું છે। હવે તમે જોઈ શકો છો સરસ એકદમ છીણાઈ ગયું છે। હવે આપણે આમાંથી પાણી કાઢી લેવાનું છે, તમે જોઈ શકો છો। બસ આવી રીતે કેટલું બધું પાણી નીકળે છે, જો તમે। બસ આ રીતે આપણે બધું પાણી કાઢી અને એકદમ છીણને કોરું કરી દેવાનું છે, પછી આપણે કોફતા બનાવવાના છે। બસ આ જ રીતે આપણે બધું પાણી કાઢી દેવાનું છે। હવે તમે જોઈ શકો છો સરસ એકદમ છીણમાંથી આપણે બસ આ જ રીતનું આપણે રાખવાનું છે, આવું છીણ રાખવાનું છે। હવે આપણે એમાં મસાલા કરી દઈશું। તો મસાલામાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું। આપણે ગ્રેવીમાંય નાખવાનું છે અને કોફતામાંય નાખવાનું છે, તો સાચવીને મીઠું નાખવાનું છે। હવે આપણે ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, અને આપણે થોડું મરચું નાખીશું, કારણ કે ગ્રેવીમાં લીલું મરચું આવશે, લસણ આવશે, બધું તેજ જ છે, એટલે આમાં કોફતામાં આપણે જોઈને નાખવાનું છે। અને ત્યાર પછી આ જીરું પાવડર છે એ બી થોડું નાખીશું, જીરું પાવડરનો ટેસ્ટ સરસ આવે છે। અને ગ્રેવીમાં તો આપણે બધા મસાલા નાખવાના છે, એટલે આપણે આમાં સાચવીને મસાલા નાખવાના છે। જો તમારે વધારે બીજા મસાલા નાખવા હોય તો તમે નાખી શકો છો। બસ આવી રીતે આપણે હવે મિક્સ કરી દઈશું, અને પછી આપણે હવે ચણાનો લોટ નાખી દઈશું, જે 1 ચમચી લીધો છે મેં, અથવા ચણાનો લોટ છે, ભાખરીનો લોટ છે, અથવા બાજરીનો લોટ બી તમારા ઘરમાં પડ્યો હોય તો તમે નાખી શકો છો। અને જે આ આપણું પાણી બચ્યું છે છીણમાંથી એકદમ, એ આપણે ગ્રેવીમાં વાપરી દઈશું। આમાં બહુ પ્રોટીન હોય છે, જેથી કરી અને આ પાણી આપણે ફેંકી નહીં દેવાનું, આ ગ્રેવીમાં ઉપયોગમાં લઈ લેવાનું છે। હવે આપણે સરસ કોફતા બનાવી દઈશું નાના નાના, અને આ કોફતાને આપણે વરાળથી બાફવાના છે, જે મેં પાણી મૂકી દીધું છે। હવે આપણા કોફતા સરસ નાના નાના બનાવવાના છે। બસ આ રીતે બધું આપણે મિક્સ કરી દેવાનું છે। હવે આપણે કોફતા બનાવી દઈશું। આ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આવી રીતે હાથથી સરસ બસ આ જ ટાઈપના આપણે રાખવાના છે। આનાથી બી નાના બનાવવા હોય તો તમે બનાવી શકો છો। બસ આ જ રીતે આપણે બધા કોફતા બનાવી દેવાના છે। હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે, અને આને આપણે 10 મિનિટ માટે વરાળથી બાફવાના છે। હવે આપણે આને ઢાંકી દઈએ। હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે, અને આપણે જોઈ લઈએ, થઈ ગયા છે આપણા કોફતા એકદમ। આવી રીતે ચપ્પુ નાખી અને જોઈ લેવાનું છે, જોઈ શકો છો। હવે આપણું ચપ્પુ સેજ ચોટે છે, તો હજુ આપણે એને 2 થી 3 મિનિટ માટે રહેવા દઈશું, અને પછી ગેસ બંધ કરી દઈશું, એટલે આપણા કોફતા સરસ થઈ ગયા છે કોફતા। હવે આપણે કોફતાની ગ્રેવી બનાવવાની છે, તો ગ્રેવી માટે આપણે થોડુંક જ તેલ નાખવાનું છે। ગ્રેવી બનાવવા માટે બહુ જાજુ તેલ નથી નાખવાનું, અડધી ચમચી નાખશો તો બી ચાલશે।
સૌપ્રથમ પહેલાં એમાં ખડા મસાલા નાખી દઈશું. ખડા મસાલાને આપણે તેલમાં આવી રીતે સાતળી દેવાના છે. થોડાક તેલમાં સતળાઈ જાય પછી આપણે લીલા મરચાં અને લસણ જે છે એ નાખી દેવાનું છે. બસ આ ગ્રેવી બનાવવા માટે પહેલાં આ કાચી જે વસ્તુ છે એને આપણે સરસ તેલમાં સાતળી દેવાની છે. અને થોડુંક આ બધું ઠંડુ થાય પછી આપણે મિક્સર જારમાં એકદમ ક્રશ કરી દેવાનું છે. પછી આપણે ડુંગળી નાખીશું, 1 વાટકી છે ઝીણી કાપેલી. ત્યાર પછી 1 વાટકી ટામેટાં છે. આ બધાને આપણે 2 થી 3 મિનિટ એકદમ તેલમાં સાતળી દેવાનું છે. ત્યાર પછી આપણે કાજુ નાખીશું. કાજુથી એકદમ સરસ આપણી ગ્રેવી એકદમ સરસ થાય છે. કાજુ નાખ્યા પછી હવે આપણે આને 2 થી 3 મિનિટ માટે એકદમ સાતળવાના છે. જો તમારા ઘરમાં કાજુ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. કાજુથી એકદમ આપણી ગ્રેવી સરસ બને છે. બસ આ જ રીતે જો આપણે 2 થી 3 મિનિટ માટે સતત સાતળવાનું જ છે. એકદમ લાલ નથી કરી દેવાની આ બધી વસ્તુને. સેજ થોડુંક પાકી જાય પછી આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. હવે આપણે ચેક કરી દઈએ. બસ આ જ ટાઈપની આપણે કરવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આને થોડું ઠંડુ પડે પછી આપણે ક્રશ કરી દેવાનું છે. અને આ સરસ કોફતા આપણા વરાળથી બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને ક્રશ કરી દઈએ પછી આપણે ગ્રેવી બનાવવાની છે. હવે આપણે તવા ઉપર તેલ નાખી દઈશું ગ્રેવી બનાવવા માટે. 1 પાવરું મતલબ 1 ચમચો તેલ છે, તમે જોઈ શકો છો. અને આ ગ્રેવીમાં થોડું તેલ વધારે હશે તો સારું લાગશે, એટલે 1.5 ચમચી આપણે તેલ નાખી દીધું છે. જે આપણે બધું સાતળ્યું હતું એમાં આપણે ફરી આવી રીતે તેલ મૂકી દેવાનું છે. થોડું તેલ ગરમ થાય પછી આપણે ગ્રેવી નાખવાની છે. અને ગ્રેવી મેં તમે જોઈ શકો છો સરસ એકદમ ક્રશ કરી દીધી છે ગ્રેવીને. હવે આ સરસ તેલ થઈ ગયું છે અને આપણે હવે ગ્રેવી નાખી દઈશું. પહેલાં ધીમા તાપે એકદમ ગ્રેવીને આપણે થોડી તેલમાં સાતળી દેવાની છે. અધકચરી તો એકદમ બધું આપણું સતળાઈ જ ગયું છે. બસ હજુ આપણે આને 3 થી 4 મિનિટ માટે ધીમા તાપે એકદમ ગ્રેવીને સરસ સાતળતા રહેવાનું છે. અને પછી આપણે બધા મસાલા કરીશું. હવે તમે જોઈ શકો છો સરસ ગ્રેવીમાંથી તેલ ફૂટવા માંડ્યું છે. ત્યારે આપણે મસાલા કરી દેવાના છે. તો આ કાશ્મીરી મરચું લીધું છે મેં, જે એકદમ સરસ કલર આવે છે, એ નાખી દઈશું. અને એ છે 1 ચમચી છે. ત્યાર પછી આપણે થોડું ધાણા જીરું નાખીશું. પછી જે આપણે આ જીરું છે, દળેલું જીરું લીધું છે, એ બી નાખી દેવાનું છે. હવે આપણે હળદર નાખીશું થોડી. પછી આપણે બધું મિક્સ કરી દેવાનું છે આવી રીતે. અને જે આપણે દૂધીમાંથી પાણી બચ્યું હતું, જે આપણે નિતારીને કર્યું હતું, એ પાણીથી જ ગ્રેવી આમાં નાખવાનું છે. હજુ આપણે આ ગ્રેવીને 2 થી 3 મિનિટ ઢાંકી અને મૂકી દેવાની છે. પછી આપણે કોફતા નાખવાના છે. અને તમારે ગ્રેવીમાં કેવો રસો રાખવાનો છે એ પ્રમાણે પાણી નાખી અને પછી આપણે કોફતા નાખી દેવાના છે. આ કોફતા આપણે તળીને બનાવાય છે, પણ મેં એકદમ હેલ્ધી આ કોફતાનું શાક બતાવ્યું છે. હવે આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં કોફતા નાખી દેવાના છે. બસ આવી રીતે છૂટા છૂટા નાખી દેવાના છે કોફતા. અને તમારે જેવો રસો ગ્રેવીનો રાખવો હોય એ પ્રમાણે થોડું પાણી નાખી અને 4 થી 5 જ મિનિટ આપણે ગ્રેવીને થવા દેવાની છે. કારણ કે હવે આપણું બધું એકદમ પાકી ગયું છે. આ બધું સરસ એકદમ કોફતાને આપણે મિક્સ કરી દેવાના છે આવી રીતે ગ્રેવીમાં. અને ધીમા તાપે આપણે બસ થોડી વાર જ કરીશું
અને તમારે જેવી થીક રાખવી હોય એ પ્રમાણે ગ્રેવી તમે રાખી શકો છો. તો આ છે આપણા દૂધીના કોફતાની રેસીપી, એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે મેં આમાં અડધી વાટકી પાણી નાખી દીધું છે, જેથી કરી અને ગ્રેવી સરસ આપણી બહુ જાડી ના થાય ને બહુ પતલી ના થાય. એકદમ ભાત ખીચડી છે, રોટલી ભાખરી જોડે જે રીતે તમે ખાતા હો એ રીતે ગ્રેવી રાખવાની છે. અને આને 3 થી 4 મિનિટ આપણે ઢાંકી અને મૂકી દેવાની છે. અને આપણા કોફતા એકદમ ગ્રેવીમાં સરસ પોચા થઈ જાય એ માટે 3 થી 4 જ મિનિટ આપણે ઢાંકી અને મૂકી દેવાની છે. હવે તમે જોઈ શકો છો સરસ આ સબ્જી બની ગઈ છે દૂધી કોફતાની, અને એકદમ સરસ તમે જોઈ શકો છો એકદમ ગ્રેવી સરસ બની ગઈ છે આપણી તૈયાર. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગ્રેવી એકદમ સરસ બની ગઈ છે. અને જરૂરથી બધા ઘરે ટ્રાય કરજો. અને એકદમ મેં આ હેલ્ધી રેસીપી બતાવી છે, જે આપણે કોફતામાં અમુક તળીને બનાવે છે, પણ મેં તળીને કોફતા નહીં બનાવ્યા, મેં વરાળથી બાફીને બનાવ્યા છે. એટલે સરસ ઓછા તેલમાં જ આ રેસીપી બની જાય છે. અને ચણાનો લોટ અને દૂધી જો તમારા ઘરમાં પડ્યું હોય તો આસાનીથી આ રેસીપી સરસ બની જાય છે. તો જરૂર કમેન્ટમાં જણાવજો, અને તમે આ રેસીપી બનાવો અને તમારી રેસીપી કેવી બની એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો કે તમારી રેસીપી કેવી થઈ છે. જય શ્રી કૃષ્ણ બધાને.